હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। ઘરમાં કોઈ પણ જાતનું શાક ના હોય ત્યારે આ શાક 5 જ મિનિટમાં બની જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે। તમે દરરોજ બનાવીને ખાઓ એટલું ટેસ્ટી બને છે। તો રેસીપીને જરૂરથી જોજો, લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા। શાક બનાવવા માટે સામગ્રીમાં 1 વાડકી બેસન લીધું છે। બેસન ઝીણું લેવાનું છે। સાથે જ 1 મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે। તમે બેસન કોઈ પણ એક કપની માપથી પણ લઈ શકો છો। સાથે લેવાનું છે 1 મોટી ચમચી ઝીણું સમારેલું લસણ, લસણની પેસ્ટ પણ લઈ શકાય છે। અને આપણે લેવાના છે ફ્રેશ કાપેલા ધાણા, લગભગ 2 થી 3 મોટી ચમચી જેટલા। તો હવે આપણે સૌથી પહેલાં આપણે એક ફ્રાય પેનને ગરમ કરવા મૂકવાનું છે। તો ફ્રાય પેન ગરમ થઈ જાય પછી આપણે એની અંદર તેલ ઉમેરવાનું છે। લગભગ 2 મોટી ચમચી એટલું તેલ ઉમેર્યું છે। ગેસની આંચ મીડિયમ રાખીશું। તેલ જેવું જ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર રાઈ ઉમેરવાની છે। અડધી ચમચી રાઈ ઉમેરી દીધી છે। રાઈ ફૂટે પછી 1/4 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું। ત્યારબાદ ચપટી હિંગ ઉમેરી દેવાની છે। ડુંગળી છે તેની અંદર ઉમેરી દેવાની છે અને સાથે જે લસણ છે તે પણ ઉમેરી દઈશું। ડુંગળી અને લસણને સારી રીતે શેકી લેવાનું છે। ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધીને આપણે એને સાંતળવા દઈશું। 2 થી 3 મિનિટ થઈ ગયા પછી ડુંગળી ખૂબ જ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે। તો હવે આપણે બાકીના મસાલા કરીશું। એની અંદર 1 ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે। આ શાક તીખું હોય છે એટલે મેં લાલ મરચુંનો તીખો ઉપયોગ કર્યો છે। આમાં લીલું મરચું આપણે નહીં વાપરીએ। આમાં બીજા કોઈ જ મસાલા ઉપયોગ નથી કરવાના, ખાલી આપણે લાલ મરચું જ ઉમેરવાનું છે। ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાની છે। એકવાર એને સરખી રીતે મિક્સ થઈ ગયા પછી જે આપણે બેસન લીધું છે તેની અંદર ઉમેરી દેવાનું છે। બેસનને આપણે પહેલાં સારી રીતે શેકી લેવાનું છે જેથી એનો ટેસ્ટ કાચો ના લાગે। આ રીતે સરખી રીતે એને મિક્સ કરતું રહેવાનું છે। ગેસની આંચ એકદમ સ્લો જ રાખી છે અને તમે જોઈ શકશો ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે। પછી આપણે મીઠું ઉમેરી દેવાનું છે, અડધી ચમચી એટલું કે પછી સ્વાદ પ્રમાણે। ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે અને બેસન હલકું શેકાઈ ગયું છે એટલે હવે એની અંદર આપણે પાણી ઉમેરવાનું છે। આપણે બહુ ગ્રેવી જેવું નથી કરવાનું, આપણે આ શાક છૂટું છૂટું જ રાખવાનું છે એટલે બહુ વધારે પડતું પાણી નથી રેડવાનું। તો આ રીતે મેં ગરમ પાણી લઈ લીધું છે, હલકું ગરમ રાખજો। હવે આપણે થોડું થોડું પાણી ઉમેરવાનું છે। લગભગ અડધો કપ જેટલું પાણી આમાં વપરાશે। પહેલાં થોડું ઉમેરી દેવાનું, મિક્સ કરી લેવાનું અને પછી જરૂર પડે તો ફરીથી ઉમેરવાનું છે। તો હલકું આ ડ્રાય થઈ ગયું છે। હવે આપણે હજુ થોડું પાણી ઉમેરીએ કેમ કે પછી પણ એ ડ્રાય થઈ જશે એટલે ચડવા માટે આપણે થોડુંક પાણી ફરીથી ઉમેરી દઈશું। તો ટોટલ મેં અડધો કપ જેટલું ગરમ પાણી ઉમેર્યું છે। મિક્સ કરી લઈશું સારી રીતે। મિક્સ થઈ ગયા પછી ગેસની આંચ એકદમ સ્લો કરી દેવાનું છે અને એને 5 થી 7 મિનિટ જેવું એને થવા દેવાનું છે। વચ્ચે એકવાર ચેક જરૂરથી કરી લેવું। 5 મિનિટ થઈ ગઈ છે। આ 5 મિનિટ થઈ ગયા પછી આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે। ઉપરથી ફ્રેશ કાપેલા ધાણા એડ કરી દેવાના છે। હલકું આ ડ્રાય થઈ ગયું છે તો મિક્સ કરી લઈએ સારી રીતે। તમને એનું ટેક્સચર પણ બતાવી દઉં, આ રીતનું એ થઈ જશે। તો આ એક મહારાષ્ટ્રીયન વાનગી છે જેને ઝુનકા કહેવાય છે। એને જુવારની રોટલી સાથે ખાવામાં આવે છે પણ તમે આને ફુલકા રોટલી સાથે પણ ખાઈ શકો છો। તો ઘરમાં કોઈ પણ જાતનું શાક ના હોય તો ઇન્સ્ટન્ટ આ શાક બની જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે। ખૂબ જ ઓછી સામગ્રીથી આ શાક બની જાય છે। તો ચાલો હવે આ શાકને આપણે સર્વ કરીશું। તો બેસનનું આ શાક બનીને એકદમ તૈયાર છે। તમે એને રોટલી સાથે કે પછી જુવારની ભાખરી સાથે સર્વ કરી શકો છો। આપણે ફુલકા રોટલી સાથે સર્વ કરવાનું છે। સાથે મેં થોડી લસણની ચટણી લીધી છે અને ડુંગળી લીધી છે। તો આ રેસીપી જરૂર બનાવજો। રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો। મળીશું આપણે એક આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધીને આવજો।